મારા પ્રભુ. કારણ કે ભક્તને કોઈ ભૂલ થઈ ગઈ હોય ને ભક્તરાજ તો ભક્ત માટે કાયમી ક્ષમા હોય છે ભક્તરાજ. પણ ભક્તરાજ કારણ કે આટલું જંગલ ભટકી આટલા સમુદ્ર વલોવી અને આવી પોકરણગઢ જેવી ધીંગી ધીરાજ છોડીને અહીંયા આવવાનું કારણ બતાવો ભક્તરાજ. અરે વાહ, અખિલ બ્રહ્માંડના માલિક આપ અંતર્યામી બધું જાણો છો, જાણવા છતાં કેમ અજાણ બનો છો મારા વાલા? અરે વાહ ભક્તરાજ, કારણ કે ભક્તરાજ આ ત્રિલોકનો નાથ કાળિયો ઠાકર આજ હું બધું જાણું છું ભક્તરાજ. આજ તમારા મુખે હું સાંભળવા માંગુ છું ભક્તરાજ. અરે વાહ મારા પ્રભુ, મારા મુખે સાંભળવું છે એમને મારા પ્રભુ. અરે હા ભક્તરાજ, તો સાંભળો મારા વાલા, એક સવારથ અને એક પરમારથના કારણે આવ્યો છું મારા પ્રભુ. અરે વાહ ભક્તરાજ, કારણ કે ભક્તરાજ આમાં મને કઈ સમજણ ન પડી. કેવું તમારું સ્વાર્થ છે, કેવું તમારું પરમાર્થ છે, મને વિગતવાર સમજાવો ભક્તરાજ. અરે મારા પ્રભુ, સ્વરથ કહેતા મારે શ્વાસેર માટીની ખોટ પાપી પીઠે હું વાંચ્યો છું. અરે નહીં ભક્તરાજ, મારા કોઈ સુકન લેતું નથી તો પુત્રની આશાએ આવ્યો છું મારા પ્રભુ. તો પરમાર્થ બતાવો ભક્તરાજ. અને પરમારથ કહેતા મારવાડની ધરતી વેરાણ બની ગઈ છે મારા પ્રભુ. ભૈરવ નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે મારા પ્રભુ. એનો સહાર કરો એ પરમારથનું કારણ છે મારા વાલા. અરે વાહ ભક્તરાજ વાહ, કારણ કે ભક્તરાજ આજ તમે દ્વારિકા સુધી આવ્યા છો તો ભક્તરાજ આજ કનૈયો તમને ઉદાસ નહીં જવા દે ભક્તરાજ. કારણ કે ભક્તરાજ આટલા જંગલ ભટક્યા, આટલા સમુદ્ર વલોવ્યા અને આજ ભક્તરાજ તમે આજ મારા દ્વાર સુધી આવ્યા છો તો ભક્તરાજ આજ કનૈયો તમને કદાપી ઉદાસ નહીં જવા દે ભક્તરાજ. એટલા માટે લો ભક્તરાજ, આજ કનૈયો અમરડાળના પહેલા પુષ્પ આપે છે અને પુષ્પને સ્વીકારો ભક્તરાજ. અરે હા મારા પ્રભુ. હે અમર રે ડાલીના કનૈયો પહેલા પુષ્પ આપે રે. અરે કહો ને મારા વાલા. હાજ કનૈયા અમરડાળીના પહેલા પુષ્પ આપ્યા છે ભક્તરાજ. ધનનારી મળી તન મન ધનથી સેવા કરજો, જરૂર આપણા ઘરે પુત્રની પ્રાપ્તિ થશે અને વાજ્યા મેણા ભાગશે ભક્તરાજ. અરે હા મારા પ્રભુ, વાજ્યા મેણા તો ભાગશે પણ 100 રૂપિયા કોઈ રૂપિયાવાળા ન કહેવાય. એક પુત્રે કોઈ પુત્રવાન ગણાવતો નથી મારા વાલા. કારણ કે સમુદ્ર પાર કર્યો, દરિયાનો બહાર નીકળતા મેં સંકલ્પ કરી લીધો હતો કે દીકરો બનાવું તો કાળિયા ઠાકર દ્વારકાધીશને દીકરો બનાવું. અરે વાહ ભક્તરાજ વાહ, આ તમે શું માગી રહ્યા છો તેનું ભાન તો છે ને ભક્તરાજ. અરે હા મારા પ્રભુ. કારણ કે ભક્તરાજ આજે અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર આજે આ સૃષ્ટિનો સર્જનહાર ભક્તરાજ એ તો હું એક જ છું ભક્તરાજ. મારા જેવો પુત્ર તમને હું ક્યાંથી લાવી દઉં ભક્તરાજ? આવી અઢી મૂકી દો ભક્તરાજ. નહીં મારા વાલા,
આપ પોતે પધારો એવી મારી આશા છે મારા પ્રભુ. અરે વાહ, કારણ કે ભક્તરાજ આ દ્વારિકાના કાળિયા ઠાકરને તમે તમારો દીકરો બનાવવા માંગો છો હે ભક્તરાજ. અરે હા મારા વાલા. અરે વાહ ભક્તરાજ, ખરેખર જો ભક્તરાજ આ ત્રિલોકના નાથ કાળિયા ઠાકરને જો તમે તમારો દીકરો બનાવવા માંગતા હોય ને ભક્તરાજ, તો આજના કનૈયાના કોલે બંધાવવું પડશે ને કોલને વિચારજો ભક્તરાજ, સ્વાર્થની અંદર ફસાતા નહીં ભક્તરાજ. અરે હા મારા પ્રભુ. તો ભક્તરાજ સાંભળો, આજ કનૈયો દ્વારિકામાં કોલ આપે છે. અરે હા મારા વાલા. દ્વારિકા માયા પૂછું ધીરે, દ્વારિકા માયા પૂછું ભલે દેવી જાજો જગમનરાજ કી હો. અરે હા મારા પ્રભુ. ભગવતોને સ્વાર્થ તણી સકા, ધીરે માનવતોને સ્વાર્થ તણી સકા, સારથીના બધા જગમનરાજ કી હો. અરે ભક્તરાજ, ખરેખર જો આ કનૈયાના કોલે બંધાણા હોય ને ભક્તરાજ, તો આજે કનૈયો કહે અને તમે સાંભળો ભક્તરાજ. અરે કહો મારા વાલા. કારણ કે ભક્તરાજ જ્યારે પોકરણગઢના રાજ દરબારની અંદર મારો જન્મ થાય ત્યારે તમારા મુખની અંદર કેવી ખુશી હોય ભક્તરાજ. અરે મારા પ્રભુ, ખુશીઓનો તો કોઈ પાર ન હોય મારા વાલા. અરે વાહ ભક્તરાજ વાહ, કારણ કે ભક્તરાજ જ્યારે જ્યારે મારા જન્મ ટાણે જ્યારે જેવી તમારા મુખમાં ખુશી હોય ને ભક્તરાજ, એવી જ ખુશી જ્યારે મારો જેવો સમય આવે ભક્તરાજ, જ્યારે જ્યારે મારી 54 વર્ષની લીલા પૂર્ણ કરું ને ભક્તરાજ, ત્યારે તમારે મને હસતા મુખે વિદાયો આપવી પડશે ભક્તરાજ. અરે હા મારા પ્રભુ. કનૈયાના વચન છે ભક્તરાજ. અરે હા મારા વાલા. અરે વાહ, કારણ કે ખરેખર પરમારથને કારણે આજ મારો ભક્ત દ્વારિકા સુધી આવતો હોય તો પણ મારે પણ ત્યાં જન્મ લેવો એ મારો જન્મારો છે. તેટલા માટે લો ભક્તરાજ, આજ કનૈયો અમર ડાલીના બીજા પુષ્પ આપે છે ભક્તરાજ. અરે હા મારા વાલા. મારા વાલા. આજે કનૈયા અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા છે ભક્તરાજ. જ્યારે પેલા પુત્રની પ્રાપ્તિ થાય ને ભક્તરાજ, અરે હા મારા વાલા. ત્યારે તમે બે પાણા બાંધો ભક્તરાજ. અરે ભક્તરાજ, જ્યારે પેલા પુત્રની પ્રાપ્તિ થાય એના છઠ્ઠા દિવસે આ દ્વારિકાનો ઠાકર પારણિયામાં આવીને ભૂડી જશે ભક્તરાજ. અરે વાહ મારા પ્રભુ. અરે મારા પ્રભુ. અરે કહો ભક્તરાજ. તમે ક્યારે આવશો? સાલ માસ ને તિથિ મને આપો મારા પ્રભુ. અરે વાહ ભક્તરાજ, એ પણ હું કઈ સંભળાવું છું ભક્તરાજ.